તારીખ 18મી ફેબ્રુઆરી 2020. સમયસર કલશ ટીકા પાનો 250 કલશ 263. એવં તત્વ વ્યવસ્થિત્યા સ્વમ વ્યવસ્થાપયન સ્વયં અલિંગી શાસનમ જૈનમ અને કાંતો વ્યવસ્થિત. આટલું કહેવાથી અનેકાંતને અર્થાત શાદવાદને કહેવાનું આરંભ્યું હતું તે પૂર્ણ થયું. પોતે અનેકાંત વસ્તુના સ્વરૂપને જે રીતે દેખાડવા માગતા હતા એ તે શાદવાદ શૈલીથી પોતે દેખાડ્યું છે. એવો છે અનેકાંત. અનેકાંતપણાને અનેકાંત પડ્યા વડે બજોરથી પ્રમાણ કરતો હતો. અનેકાંત વસ્તુનું સ્વરૂપ જેવું છે કે જે સ્વયં સ્થાપિત છે. અનેકાંતની સિદ્ધિ કરવા માટે કંઈક કરવું પડે એમ નથી. આચાર્યદેવ ઘણી વાર એવી વાત લે છે કે કોઈ એક પ્રશ્ન ઊભો કરીને બે જવાબ આપે, આ જવાબ ખોટો છે બીજો જવાબ સાચો છે એવી વાત કરી. આપણે લેવું છે વસ્તુ એકાંત છે કે અનેકાંત. તો વસ્તુ એકાંત છે એવું જો તમે સાબિત ન કરી શકો, વસ્તુ અનેકાંત છે સાબિત થઈ જશે. વેદાંત માને છે કે બૌદ્ધ માને છે જગત તો એકેય પદાર્થ ન હોય તો, અને શાદવાદ શૈલી જે તે અનેકાંતની વાત કરે જગતના બધા પદાર્થ એવા હોય તો કદાચ આવું પણ બને એવી કોઈ શક્યતા છે કે એક શક્યતા જ નથી. એકાંતને માનીએ એકાંત પદાર્થ પણ હોય તો જે તમે કહી શકો આવી શક્યતા છે. એકે પદાર્થ ન હોય તો અનેકાંતને સાબિત કરવા માટે બીજી કોઈ જરૂર નથી એ કહે છે. અનેકાંતપણાને અનેકાંતપણા વડે બજોરથી પ્રમાણ કરતો હતો. એ એક છે એ જ અનેક છે. જે દ્રવ્ય છે એ ગુણ જ છે, જે દ્રવ્ય છે એ પર્યાય જ છે. ખરેખર પદાર્થમાં આ દ્રવ્ય આ ગુણને આ પર્યાય ભેદ નથી. એને સમજવા માટેના અતદભાવિક ભેદ છે, ખરેખર ભેદ નથી. જોવાની દ્રષ્ટિઓ છે અતદભાવથી. પદાર્થ નીતિ અનિત્ય ઉભયાત્મક છે કે ઘંટીના બે પડ જેવી છે વસ્તુ. માટે તમે નિત્ય જોયો તો નિત્ય દેખાય, ક્ષણિક જોયો તો ક્ષણિક દેખાય. ઘણી વાર પહેલા આપણે દાખલા લેતા, એક ફ્રેમમાં 3 ફોટા હોય, અમુક એંગલથી જો એક દેખાય, સીધા જોયું બીજા એંગલ જો બીજો દેખાય. વસ્તુ એવી છે કે 3 જુદા જુદા ફોટા છે. દેવી ગુણ પર્યાય કટકા છે જુદા અંદરમાં. મગડીદારના બે પદા હોય એવો પદાર્થ છે. ના પાડે, કોણ ના પાડે? દેવે સામે જોવાની બે દ્રષ્ટિઓ છે કે બીજું કોઈ? છે ને. દેવીનું અસ્તિત્વ જુદું, દેવીનો સ્વભાવ જુદો, દેવીનું કામ જુદું. ગુણના સ્વભાવ જુદા, ગુણનું અસ્તિત્વ, ગુણનું કાર્ય જુદું. અને દેવી કે એને ગુણ કેવા ભેદ હશે ત્યાં? એ નથી. સત એક છે, સત અનેક છે. સત એક સ્વાભાવિક છે, બીજું કોઈ છે? સવારના વિશે આવે દેવી સામાન્ય એ જ અસ્તિત્વ છે કે બીજું કોઈ? શાંતિથી વિચારો. ભેદથી ઉપાડ કરનારો આચાર્ય ભેદથી સમજાવે છે, શિષ્ય ભેદથી સમજે છે. પણ
આચાર્યદેવ અભેદમાં ઊભા છે અને આપણે પણ અભેદમાં જવું છે. ભેદ વચ્ચે આવ્યા વગર રહેતા નથી. એક તો જ્ઞાનમાં ઉઘાડ એટલો છે. કથન કરવું હોય તો આ નહીં વિભાગથી કથન કર્યા સિવાય છૂટકો નથી. પણ એ કર્યું એટલે વસ્તુ ખંડિત થઈ ગઈ. પદાર્થને દિવ્યથી, ક્ષેત્રથી, કાળથી, ભાવથી જુઓ. પદાર્થના 4 કટકા થયા. પદાર્થને દિવ્ય ગુણ પર્યાય જુઓ. પદાર્થના 3 કટકા છે જ દેવું. શાના સહિત? જીવના સ્વરૂપને સાધવા સહિત. જો તમારે આત્માની અનુભૂતિ કરવી હોય તો આત્માને અનેકાંત રૂપ માન્યા વગર આ થઈ શકે એમ નથી. કેવું છે અનેકાંત? સર્વજ્ઞ વિતરાગ પ્રણીત છે. એટલે કે વસ્તુની વ્યવસ્થા એવી છે કે સર્વજ્ઞ પરમાત્મા એ પ્રમાણે કહ્યું છે. અને કેવો છે? અમિત અટલ છે. ઉપદેશ જેનો એવો છે. ભગવાનની વાણીમાં જે વાત આવી એ અનક્ષાત્મક ધ્વનિ હોવા છતાં એ વસ્તુના અનેકાંત સ્વરૂપનું દ્યોતક છે. એ વાત આપણે શિરોમાન્ય કરવી જોઈએ. પછી 2 નૈતિક કથન તો ગણધરદેવ વાગથી શરૂ થશે. ભગવાનની દિવ્ય ધૂન એકરૂપ છે, બાકી દ્વૈત નથી. હવે વસ્તુનું અનેકાંત સ્વરૂપ આ તે સ્થાપિત કરીને આચાર્ય દેવ એક જુદો વિષય લેવા માંગે છે. એ છે સાધ્ય સાધકપણું. હવે સાધક કોણ અને સાધ્ય કોણ? સાધક શબ્દ જે છે 2 અર્થમાં વપરાય છે. એક સાધનના અર્થમાં પણ વપરાય છે અને એ સાધનનો વાપરનાર સાધક એ અર્થમાં પણ વપરાય છે. આપણે આપણા જ્ઞાનને વ્યવસ્થિત કરવું છે. કઈ રીતે? કારકના ભેદથી લઈએ તો કરતા કોઈ એક સાધનનો ઉપયોગ કરી અને આ કામ કરે છે એવું આપણે સમજવું છે. હવે સવારના આપણે વિષય ચાલે કે પ્રજ્ઞાથી ગ્રહો નિશ્ચય જે ચેતનારો તે હું, દેખનારો તે જો, જાણનારો તે જો. ત્યાં આચાર્યદેવ કારકથી આપણે સમજાવે છે. અને કોઈ પણ કાર્ય હોય તો કરનાર કોણ છે? તો કે પોતે. સાધન શું છે? તો પ્રજ્ઞા. અને હવે એ વાત લઈને દેખાડવા માગે છે કે આત્માની સાધના કોણ કરવા માગે છે? કે પોતે જ. જે જીવ અનાદિકાળથી 4 ગતિ પરિભ્રમણ કરીને દુઃખી થતો હતો એ જીવ હવે આત્મકલ્યાણ કરીને મોક્ષની પ્રાપ્તિ કરવા માગતો હોય 4 ગતિ પરિભ્રમણમાં જે પરમાર્થ દુઃખ જ છે એવી સ્થિતિથી કાયમ માટે બચવા માગતો હોય તો એણે શું કરવું જોઈએ? જ્યારે સંસારના પરિભ્રમણની વાત આવે ત્યારે નિમિત્ત તરીકે દિવ્ય કર્મ હોવાથી દિવ્ય કર્મ જ આ પ્રમાણે જીવને રખડાવે છે. એ જાતની કથન શૈલી છે. એ કથન કરનારાને દિવ્ય કર્મને કોઈ સ્વતંત્ર સત મળતું જ નથી. જીવ પોતે જે ભાવ કરે એ પ્રમાણે કર્મતંત્ર બન્યું છે. ભેંસના શિંગડા ભેંસને જ ભારે પડે. તમે જે જાતના પરિણામ કરો છો એનું ફળ વર્તમાનમાં તમને મળે છે, એ સંયોગ અપેક્ષા ભવિષ્યમાં પણ મળે છે. એમાં કર્મતંત્રની વાત ભેગી આવે છે. કર્મ દ્વારા જીવને સુખ દુઃખની અનુભૂતિ થાય છે. 4 ગતિમાં જે છે એ જીવને એના પરિણામનું ફળ ભોગવવાના સાધન કીધા છે. એ માત્ર વ્યવહાર અપેક્ષા કીધા છે. શું કામ? એ પ્રત્યેક દિવ્ય જે પર્યાય કરે છે પોતાના માટે જ કરે છે એ વાત સાચી છે. અને જે પરિણામ થાય છે કોઈ પ્રયોજન વિના થાય છે એમ પણ નથી.
અચેતન પદાર્થમાં શું પ્રયોજન છે આપણે સમજતા નથી. એની વિદ્યુતતા દેખાડે છે એટલી જ વાત આપણે છોડી દેવી પડે. જીવની વાત આવે ત્યારે એ પરિણામ એને સુખ કે દુઃખ રૂપે વેદાય છે. એટલે ત્યાં એ દ્રવ્ય પોતાની પર્યાય કરીને પોતાને જેનું ફળ આપે છે અને એ જીવ પોતે જ એને ભોગવે છે. અને એ એક જ સમય છે, કારણ કે એ પર્યાય છે એનું આયુષ્ય જ એક સમયનું છે. એટલે જે કરે છે એ જ વખતે ભોગવે છે અને પછી ભોગવે છે. વાત આવે ત્યારે બે વાત સાચી છે, પણ બે વખત ફળ ભોગવે છે એવું નથી. જે ફળ ભોગવે છે તો એ સમયની પર્યાયનું જ ફળ ભોગવે છે, પણ આગલા પાટલા પરિણામની સંધિ લઈએ પછીમાં કર્મતંત્ર કેવી રીતે ભાગ ભજવે છે, એ નિમિત્ત નૈમિત્તિક સંબંધ કઈ રીતે થાય છે, એ જ્યારે લક્ષ્યમાં લઈએ ત્યારે આ વાત આવી. હવે જીવ જ્યારે જે શુદ્ધાત્માનું સ્વરૂપ આચાર્ય દેખાડવા માગે છે, જે અસ્થિનાશી અનેકાંતને લક્ષ્યમાં લઈને ભૌતિક અત્યંત ભિન્નપણે સ્વતંત્રતાથી શોભાયમાન છે, એ જ પદાર્થ અંતરંગમાં અનેકાંત લઈને રહેલું છે. જે પદાર્થને મહાસત્તા તરીકે લક્ષ્યમાં લઈએ છીએ એ મહાસત્તા નિરંકુશ નથી. મહાસત્તાના પ્રતિપક્ષમાં અવાંતર સત્તાઓ છે, અને એ જે અવાંતર સત્તાઓ છે એમાંથી પ્રવેશ લઈને એ અવાંતર સત્તાઓને લક્ષણ બનાવીને લક્ષણ દ્વારા લક્ષ્ય સુધી પહોંચવું એ સાધ્ય સાધક ભાવનો અથવા તો એ અધિકારનો હેતુ છે. તમે જો તમારા સ્વભાવ સુધી પહોંચવા માંગતા હો તો સાધ્ય શું છે? મેં અનાદિકાળથી મારું અસલ સ્વરૂપ શું છે જાણ્યું નથી. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુકાન. પછી હું માનતો હતો કે શરીર તે હું છું, પણ હું નહોતો, કારણ કે શરીર તો છૂટી જતો હતો. આયુષ પર્યંત એકને એક શરીર છે એવું માનતો હતો. એ એક જતો હતો, એની પરમાણુ તો બદલાઈ જતા હતા. ત્યાં ખરેખર કોઈ એક સત્તા હતી જ નહીં. એટલે જ્યારે આ બધી વાત ખ્યાલમાં આવી અને મારું સ્વરૂપ શું છે મને ખ્યાલ ન આવે તો જેણે આખા વિશ્વને પરિપૂર્ણપણે એના ત્રણ કાળના ઇતિહાસપૂર્વક જાણ્યું છે, એ વિશ્વમાં પોતાનું શું સ્થાન છે એને ગ્રહણ કર્યું છે, અને એવી આત્માની સાધના કરી જે પરમાદર્શા સુધી પહોંચ્યા છે એને પૂછવાથી આ વિશ્વમાં મારું એક અરૂપી જ્ઞાયક તરીકે સ્થાન છે એ વાત આવી. હનુમાન જ્ઞાનમાં આ વાત સ્વીકાર્યા પછી પહેલાં પુરુષ પ્રમાણ વચન પ્રમાણ, પછી યુક્તિપૂર્વક હા પાડવી છે, પછી અનુમાનપૂર્વક હા પાડીને શરીરથી જુદો આત્મા તે હું છું આપણા જ્ઞાનમાં આવે. હવે એવા આત્માની પ્રગટ પ્રસિદ્ધિ કરીને એવા આત્મામાં હું પણ સ્થાપવું. મારું હું પણ જે દેહમાં છે, અથવા તો બીજી રીતે લઈએ તો જીવ અને શરીરના એકપણામાં જે હું પણ છે એ ખોટી જગ્યાએ હું પણ છે એ છોડીને જો હું મારા સ્વભાવમાં આવું તો આ કામ મારે કરવું હોય તો અત્યારે સાધ્ય મારો શુદ્ધાત્મા છે. હવે એ સાધ્ય સુધી પહોંચ્યો તો કેવી રીતે પહોંચ્યા? કે સાધક દ્વારા. સાધન શું છે? તારા જ ગુણ ને પર્યાયના ભેદો એ સાધન છે. લક્ષ્ય લક્ષણનું અભેદપણું છે. એક જ પદાર્થમાં દિવ્ય અને ગુણ, દિવ્ય અને પર્યાય વચ્ચે અતત ભાવથી લક્ષ્ય લક્ષણ ભાવ જુદા પાડીએ તો દિવ્ય સામાન્ય સ્વભાવ જે લક્ષ્ય છે એ ગુણના પર્યાયના ભેદનું લક્ષણ છે. એ તદગુણ સંવિજ્ઞાન છે. પરમાંથી તમે આત્મામાં નહીં આવી શકો. તમારા જે અંગ ઉપાંગ જે છે એના મારફત તમે આત્મ સ્વભાવ સુધી પહોંચી શકશો. એટલે આ લક્ષ્ય લક્ષણની ભાવ લઈ સાધ્ય સાધક ભાવ આપણે દેખાડવા માંગે છે. અજ્ઞાની જીવને જે અનાદિકાળથી ચાર ગતિ પરિભ્રમણ કરી રહ્યો છે
અને એને જ્યારે ખ્યાલ આવે કે હું જે સુખની શોધમાં છું, ક્ષણિક સુખ આવે, હું માનું છું કે સુખી છું, પછી દુઃખમાં ફેરવાઈ જાય છે. જે સ્વભાવ હોય એ કોઈ દિવસ જાય નહીં. એ સ્વભાવનું પરિણામ થવું જ જોઈએ, પરિણામ ન હોય તો બને નહીં. જે ઇન્દ્રિય સુખ દુઃખનું વેદન છે એ ટકતું નથી. મતમાં આવે દુઃખ ગમતું નથી, દુઃખ ટકતું નથી, માટે દુઃખ આત્માનો સ્વભાવ નથી. સુખ આત્માનો સ્વભાવ છે. જેમ આઝાદી મારો જન્મસિદ્ધ અધિકાર છે, હું સુખ સ્વભાવી છું, સહજ સ્વાભાવિક સુખની પ્રગટતા એ મને થવી જ જોઈએ અને એ કાયમ ટકવી જ જોઈએ. જેમ ચેતન લક્ષણ આત્માની સર્વ અવસ્થા વ્યાપે છે, સુખ લક્ષણ પણ આત્માની સર્વ અવસ્થામાં વ્યાપવું જોઈએ. અને મારે કાયમ તકે એવું સુખ જોઈએ છે. ઓછો વધારે પડે કાયમ ટકે એવું અને સંપૂર્ણ. જ્ઞાનીઓ કે આ ધીરે અમૃત મળે છે એના તેમને સંતોષ નથી. પ્રત્યેક સમયે પરિપૂર્ણ જોઈએ છે. આ વાત આવે ત્યારે એ એવું ગોતવા માગતો હોય તો ક્યાંથી આવે? સુખ એ મારો સ્વભાવ છે, જ્ઞાન મારો સ્વભાવ છે, એટલે સર્વજ્ઞ દશા અને અનંત સુખની પ્રગટતા એ મારો અધિકાર છે અને મારે એ પ્રાપ્ત કરવું છે. હું મારા સ્વભાવના સામર્થ્ય સુધી પૂછવા માગતો હતો, જો મારે માટે મારો આત્મા સાધ્ય હોય તો હું કયા લક્ષણ વડે ત્યાં સુધી પહોંચી શકું એ સાધ્ય સાધક ભાવ આચાર્ય આપણે દેખાડવા માંગે. આ જીવની અજ્ઞાની જીવની મહેજ છે. એક વખત જ્ઞાની થાય ત્યારે એમાં આપણે કહીએ છીએ કે એક માણસ ગરીબ હોય એને એમ થાય કે મારી એક લાખ રૂપિયા મળે સંતોષ. લાખ થાય એટલે 5 લાખની માગણી આવે. એમ પછી આ ભાવ અને પરભાવ માટે વાંધો ના એટલું એને જોઈએ. એમ અહીંયા જ્યારે સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય ત્યારે ક્યારે થઈશું બાહ્યાંતર નિગ્રહ જેવી ભાવના ભાવે છે. મુનિપણાની ભાવના ભાવે. મુનિપણું આવે અને શ્રેણી માંડી અને આગળ વધે ત્યારે મોક્ષની પ્રાપ્તિ શ્લોક કસાઈ જાય છે. મોક્ષની પ્રાપ્તિ એટલે 2 ટપ્પા આપણે પછી ત્રીજો ટપ્પો નથી લેવો. પહેલું સાધ્ય આપણે શુદ્ધાત્મા છે, બીજું સાધ્ય છે પરિપૂર્ણ પવિત્ર દશા. વચ્ચે સમ્યક દર્શનથી લઈ મુનિ પણ આખો જે મોક્ષ માર્ગ જે છે એને એક જ વાતે લઈ લેવું છે, એમાં ભેદ પાડવા નથી. ચોથા જ્ઞાની કહેવાય, 5મે કહેવાય, 6ઠે કહેવાય એમાં ભેદમાં જવું નથી. સમ્યક દર્શનની પ્રાપ્તિ, આત્માની અનુભૂતિ, પછી તમારે ધ્યેય મોક્ષની પ્રાપ્તિ. આત્માની અનુભૂતિ માટે કોણ સાધન છે? મોક્ષની પ્રાપ્તિ માટે કોણ સાધન છે? સાધ્ય સાધક ભાવનો જે અધિકાર જે છે એને 2 ભાગમાં આપણે વેચી લઈએ. પેલું ધ્યેય તમારું આત્માની અનુભૂતિ છે. આત્માની અનુભૂતિ થાય એટલે કોઈ પણ જાતનો વિક્ષેપ પીડા વગર સમ્યક હાશ છૂટ્યા એમ કરી આરામ લેવાને બદલે જેવું સમ્યક દર્શન થયું જે એક શુદ્ધ પ્રિયની પ્રગટતા થઈ પરિપૂર્ણતાની માગણી આવે છે. અસંકુચિત વિકાસ થતો શક્તિ સ્વભાવના આશ્રય જે શુદ્ધ પ્રિય પ્રગટ થઈ ગઈ એ વૃદ્ધિગત થઈને પરિપૂર્ણતાને પામે છે. એનું જે ધ્યેય છે. એટલે સાધન જુદા છે, સાધ્ય જુદું છે. એક પહેલું સાધ્ય પોતાના આત્મા છે, બીજું સાધ્ય પરમાત્મા દશા છે. આત્માની પ્રાપ્તિ માટે જે સાધન છે એ જ મોક્ષની પ્રાપ્તિ માટે છે કે બીજું કોઈ સાધન છે? બધા પડકાર આપણે ખ્યાલમાં લઈ એક વખત આપણે આપણું માનસિક ચિત્ર તૈયાર કરી લઈએ. આચાર્યદેવ આવું કંઈક આપણે કહેવા માગે છે એવું જો આપણે આપણા જ્ઞાનમાં લીધું હોય તો પછી જ્યારે અધિકાર વાંચીએ ત્યારે ખરેખર આચાર્યદેવ ત્યાં સુધી લઈ જવા માગે છે કે નહીં, અથવા આપણે જે વિચાર કર્યો તે સાચી દિશાનો છે ખોટી દિશાનો છે આપણે ખ્યાલ આવે. આપણે સમજીએ છીએ કે આપણે આપણી મહેનત તો કરવી પડે.
દાખલો ગણવો અને પેપર જવાબ પહેલાં જોઈ લે એવું ન કરાય. દાખલો ગણીને પછી જવાબ જોવા જવું પડે. હવે આપણે આપણા જ્ઞાનને આ રીતે વ્યવસ્થિત કર્યું છે. હવે આપણે જોવું છે કે આચાર્યદેવ એવું કહેવા માગે છે કે જુદું કહેવા માગે છે. સાધ્ય વારાફરતી બે છે કે એક જ સાધ્ય છે? એક જ છે. તો જેમાં આપણે સમ્યક દૃષ્ટિ મુનિપણની શ્રેણી એ ભાગ ન પાડીએ, સીધી વાત કરીએ છીએ, એમ લેવું છે કે વચમાં હજી ટપ્પા ખાવા છે કે નથી સમજીએ છીએ. ચારિત્ર્યની પર્યાય જે મોક્ષ માર્ગની અંદર અગ્રસર ભાગ ભજવે છે. એક વસ્તુ સાચી કે સમ્યક દર્શન અને સમ્યક જ્ઞાનની ભૂમિકામાં જ ચારિત્ર્ય છે. એ ન હોય તો ચારિત્ર્ય છે જ. ચારિત્ર્યની ભૂમિકા એ જે છે એની અંદર જે ભાગ પડે જે રીતે છે, ક્યાં લઈ જવા માગે છે, શું કરવા માગે છે, એનો અર્થ એ નથી કે જ્ઞાન દર્શન અને ચારિત્ર્ય ત્રણ ગુણ તમને આત્માની પ્રાપ્તિમાં કામ આવે, પછી મોક્ષની પ્રાપ્તિ ખાલી ચારિત્ર્ય જ કામ આવે, જ્ઞાન દર્શન નહીં, તો એવું નથી. જ્ઞાન દર્શન ચારિત્ર્ય ત્રણેયના ભલે છે ત્રણ ગુણ જુદા, દરેકનું કાર્ય જુદું છે, પણ જીવને જીવના પરિણામ આગળ જોઈએ તો એ બધા એકરૂપ જ છે. એટલે જ્ઞાન દર્શન ચારિત્ર્ય ત્રણેયનું યુગપદપણું અને નિર્વિકલ્પ દશા, એનાથી જ તમે મોક્ષની પ્રાપ્તિ કરી શકશો એવું આપણે આપણી સમજણમાં લેવું જોઈએ. હવે આટલી ભૂમિકા સમજાય છે કે આમાં કોઈ પ્રશ્ન છે? હવે આચાર્યદેવ કેવી રીતે વાત કરવા માંગે છે સમજવાનો પ્રયત્ન કરીએ. બે આવશે. એક વસ્તુ સમજો કે કર્તા અને કરણને જુદા પાડવા છે, દેખાડ્યા જુદા હશે ખરા? ષટકારકની પ્રક્રિયા જે છે દ્રવ્ય પર્યાય સમજવા માટે છ ભેદ પડે છે કે બીજું કોઈ? બીજી વાત કે સોનું કરતા અને હાર કર્મ એ લીધા પછી અહીં તો દાગીનો પડ્યો છે, સોનું કીધું સોનું, હાર કીધું હાર છે, એમાં કારકને ભેદ આવે છે કાંઈ નથી આવતા? એકે ભેદ નથી આવતા. એટલે કરતા કેવું કે કર્મ કેવું? જો કર્તા ને કર્મ વચ્ચે ભેદ નહીં તો કારક ને ભેદ ની કેમ વાત રહી? આમાં શું થાય છે કે સમજાવવા માટે ભેદનું અવલંબન અનિવાર્ય છે. અને કારણ કે આપણું જ્ઞાન ઉઘાડ એટલું છે. ગુરુ શિષ્ય સંબંધ આવે તો વચન વ્યવહાર અનિવાર્ય છે. આ મર્યાદામાં રહીને ગુરુનો આશય શું છે અને શિષ્યનું ધ્યેય શું છે, ગુરુએ અનુભૂતિ કરી છે, અનુભૂતિમાં જવા માગે છે, આવવા નથી. શિષ્ય અનુભૂતિ નથી કરી, અનુભૂતિ કરવા માગે છે. અનુભૂતિ શું છે અને કેવી રીતે થાય એનું માર્ગદર્શન ગુરુ આગળ માગવા આવ્યા છે. ગુરુને વિકલ્પ આવે અને સમજાવે, એવા બધી વાત આવે છે. એટલે આપણું જ્ઞાન વ્યવસ્થિત છે, બિનકારક છે, એ સરખામણી અભિનકારક છે, વધુ ઉપયોગી છે. અભિન્ન કારકને ભેદ પડે પછી ષટકારકની પ્રક્રિયાથી પાર ઉતરવું છે કે મને એમાં ભેદમાં રહેવું છે નથી, માટે એમ કહે છે. એમાં આમાં શું થાય છે, 4, 5, 6 ગુણ છે બુદ્ધિપૂર્વકનું કામ છે. તમે આમ કરો ને તમે કરો છો એ વાત આવે છે. શ્રેણીમાં બુદ્ધિપૂર્વકનું કામ નથી, અબુદ્ધિપૂર્વક કામ ચાલે છે. દાખલા લઈએ, રસોઈ કરતા હોય તો કુકરમાં પહેલાં તો ગેસ આપવો જ પડે, પછી તો બંધ કરી દો, પછી બાકીનું કામ પછી થશે. પછી કંઈ સાધનની જરૂર નથી. અહીંથી રોકેટને ગુરુત્વાકર્ષણ બહાર મોકલવું હોય તો જોઈએ, પછી એમાં બુદ્ધિપૂર્વક ને અબુદ્ધિપૂર્વકનું કામ છે. એટલે આપણે જો સાધકની ભૂમિકા સમજવી હોય તો 14 ગુણસ્થાનમાં આપણે 3 જ ગુણસ્થાન કામ નહીં, બાકી શું કામ નહીં? બાકી તો ખાલી જાણવાનો વિષય છે.
અજ્ઞાનની ભૂમિકા તો અનુભવોથી પસાર થઈ જ. હવે એમાંથી નીકળીને આ થાવ તો કેટલો ગુરુ સમજાવીને આપણે સમજીએ પ્રમાણે કામ કર્યું તો 4-5-6 ગુરુ સર આવ્યો કે બીજું કોઈ એ કોઈ માર્ગે ચડી ગયા પછી એને ક્યાં વાંધો હતો? ક્યાં અને કઈ રીતે આપણે સમજવું છે, અને સાધન કોણ અને કઈ રીતે. સાધક એક જ છે, જીવ પોતે. સાધન એક જ છે, તમારા ગુણને પર્યાયને ભેદ. આ છે બરોબર છે. જે ગુણ અને પર્યાયને ભેદ આત્માની પ્રાપ્તિ માટે ઉપયોગી છે એ જ ગુણને ભેદ પર્યાયને ભેદ તમે મોક્ષની પ્રાપ્તિ માટે. સાધન જુદા નથી, કરતા જુદો નથી, સાધ્ય જુદા છે. પેલું સાધ્ય આત્માની અનુભૂતિ, બીજું સાધ્ય મોક્ષ. પછી આપણે અંતિમ ધ્યેય તો મોક્ષ છે. મોક્ષ તમે હું કોણ છું નક્કી કર્યા પછી આગળ વધશો કે નહીં? મારે સુખી તો મિસ્ટર હું કોણ છું નક્કી કર્યું એ નક્કી નથી કર્યું. શરીરનું હું પણ કે મારે મોક્ષ પ્રાપ્ત તો એનો થવો જોઈએ. પેલા હું કોણ છે નક્કી કરવા માટે પેલું કામ છે મારું. આ વિશ્વ મારું શું સ્થાન છે કાયમી. જે શરીર મળ્યું તો ક્ષણિક છે કે બીજું કોઈ આશ્રયભૂત થતું નથી. શરીર એક સત્તાય નથી. આપણા જ્ઞાનને એક વખત વ્યવસ્થિત કરી લેવું પછી આપણે ક્યાં ને કેવી મોટી થાપ ખાઈ જઈએ છીએ. શરીર એક સત્તા છે તો એમને કેવી રીતે હું પણ કરીશ? એક સ્કંદ છે કે એનાથી વધારે કંઈ એને પરમાણુ નિરંતર આવજા કરે જ કે બાકી છે. થોડા વખત એક શકે એ નથી જતા. એટલે આ વસ્તુ લક્ષ્યમાં રાખીએ તો આજે હવે વિચારવું છે કે સાધ્ય સાધક ભાવ અને અનેકાંત બે વાત સમજાવવા માગતા હતા. આચાર્યદેવે પહેલા અનેકાંત કેમ લીધું, સાધ્ય સાધક પછી કેમ લીધું એ વિચારવું છે. જો તમે અનેકાંતને સમજો તો સાધ્ય સાધક ભાવ કેમ ન આવે? લક્ષણના ભેદ, એક અનેક નીતિની તંદના સાધન, એની ચોખવટ ન હોય તો શું સાધન હતા? જો વસ્તુ એકાંત હોત તો પર્યાય સાબિત ન થાત. જે એક છે બીજી અપેક્ષા અનેક ન હોત તો પર્યાય કેવી થાત? બધા એકબીજા કેવી રીતે ગુસાયેલા છે, લેવું જ પડે. મારે જો સમજાવવાની શરૂઆત કરવી હોય તો પદાર્થમાં દ્રવ્ય ગુણ પર્યનું અસ્તિત્વ અનાદિથી એમને છે. એમાં કંઈ ક્યાંથી શરૂઆત થાય ત્યાં છે. મારે જો સમજાવવું હોય તો શરૂઆત ક્યાંથી કરવી પડે? સત્ય સ્થાપના કરે. ક્યાં? નિત્ય ટકતું શાસ્ત્ર. એની જો આપણે મુખ્યતા છે. ક્ષણિક હોય તો એનો અર્થ જ નથી. નિત્ય ટકતું સદ લીધું છે એને લક્ષ્યમાં રાખીને પછી એની અંદર એ એકાંતિક એક ન હોય. એકાંતિક હોય તો પર્યાય સાબિત પર્યાય છે કેવી રીતે છે? અનેકાંત સ્વરૂપ દેવું પડે તો જ પર્યાય સાબિત થાય. દિવ્ય અખંડ સત્તા છે એની મજબૂતી કરો પછી સંબંધમાં જાઓ. આ રીતે જ આપણે ઉપાડ કર્યો કાંઈ મુશ્કેલી નથી. પછી એક ધ્યાન રાખો કે દિવ્ય બંધારણ કે ગોખવાની જરૂર નથી, દરેક યાદ કરવાની જરૂર નથી. સહજપણે એની ચિત્રમાં ઊભું જ છે. પદાર્થની દિવ્ય ગુણ પર્યાયની વ્યવસ્થા કરી તે છે. સદાય જાગૃત થવી જોઈએ. એમ કે બધાએ 5 જણ 10 જણા ઊંઘતા હોય, દિનેશભાઈ કે તમે એક જવાબ દો કે બીજો કોઈ જવાબ દે? બહુ ઊંઘમાં તો એટલું જ્ઞાન જાગૃત છે કે નહીં? પદાર્થની અંદરની વ્યવસ્થા કેવી છે તો જ્ઞાનમાં એવી ગૂંથાઈ ગઈ છે કે કોઈ પણ વાત કે કોઈ પણ શબ્દ આવે ત્યારે એ તો તમે ટેકામાં ઊભું છે. આ શબ્દ ક્યાં ને ક્યાં અનુસંધાન વાપરો છે તો તમારી કતોડ થઈ જ જાય નહીં. તમારે એ વિચાર કરવાનો પ્રસંગ આવે નહીં. આ રીતે આ બંધારણ તમારા જીવનમાં ગૂંથાઈ ગયું હોય તો કોઈ પણ શાસ્ત્ર વાંચશો તમને એનો ભાવ સમજવા ક્યાંય મુશ્કેલી આવી પડે. હવે વર્ષ 264 ઇતિ આદ્ય અનેક નિજ શક્તિ સુનિર્ભર અપી તો જ્ઞાન માત્રમ એતાન તો જહાતી ભાવ એવં ક્રમાક્રમ યોતિ
વિવત ચિત્તમ તદ દિવ્ય પર્યાયમયમ ચિદિહ્યમ અસ્તિ વસ્તુ. વિદ્યમાન પૂર્વોક્ત જ્ઞાન માત્ર જીવ દિવ્ય ગુણ પર્યાય રૂપ છે. આ વાત આમ છે કે જીવ દિવ્યનું દિવ્યપણું કહ્યું છે. પેલો કર્ષ નમઃ સમયસારાય ભાવાય ચિત્ત સ્વભાવાય સમયસારાય. હું એક જગતનો પદાર્થ છું. એ પદાર્થની વાત આવી એટલે દિવ્ય ગુણ પર્યાય બેસી ગયો. હવે હું બાકીના પાથી જુદો પડ્યો ચિત્ત સ્વભાવ લીધો. પછી સમયસારાય. આ વાત લઈ અને આપણે સમજાવવા માંગે છે કે વિદ્યમાન પૂર્વોક્ત જ્ઞાન માત્ર જીવ દ્રવ્ય, જેને આગળ આચાર્ય દેવ 14 બોલ દ્વારા સમજાવી ગયા, તે દિવ્ય ગુણ પર્યાયરૂપ છે. અંતરનું અનેકાંત છે, દિવ્ય ગુણ પર્યાયરૂપ છે. વાત આવી. આ વાત આવી જીવ દિવ્યનું દિવ્યપણું કહ્યું. એવું છે જીવ દિવ્ય પૂર્વોક્ત પ્રકાર પહેલો વીણશે તો જ આગળનો ઉપજે, અને વિશેષ રૂપ છે. પરંતુ ન ઉપજે ને ન વીણશે એ રૂપે છે. અંશરૂપ ભેદ પદ્ધતિ તેનાથી પ્રવૃત્તિઓ છે. પરમ અચંબો જેમાં એવું છે. શું કહે છે? ઉત્પાદ વૈદ્યુક્ત સત. આ વાક્ય જે છે આપણને ઉત્પાદ વૈદ્યુક્ત સત જે છે એની સ્થાપના કરે છે, જેને સૂત્ર તરીકે આપણે માન્ય કરીએ છીએ. આટલી વાત આવે છે. શબ્દ કેવી રીતે ફરી આપણે વાંચીએ. પૂર્વોક્ત પ્રકારે પેલો વીણશે તો આગળનો ઉપજે. આગલી પર્યાયનો વ્યય થાય તો નવી પર્યાય ઉત્પન્ન થાય. નું સિગ્નલ આવે છે એટલે ઓડિયો આવે છે, કેમેરા નથી આવે. એટલે કેમ ચાલુ કરવી? ત્યાં વાંધો કનેક્શનમાં તો જોયું એમ કે દેખાતું નથી. કે અહીંથી એક અહીંયા હતું, અહીંયા એક છે ને, અહીં ક્યાંય દેખાતું નથી. આ એક છેડો છે ને એ લટકતો હતો. આ બે હતા ને, એક લટકતો છેડો હતો. એ ક્યાં ગયું કંઈ ખબર નથી પડતી. લાઇટનું છે. ત્રીજો એક હતો, ક્યાં ગયું ખબર નથી પડતી. આવી ગયું. તમે કીધું ને એક છેડો લટકતો હતો. થેન્ક યુ. બધી વાત સાચી, પણ મારા કહેવાથી આવ્યો એટલે મારે પણ થેન્ક યુ કહેવું પડે. હું લોકો તો બીજું આવ્યું ને મારું મન નહીં. આ તો મજા છે. કાંઈ કાંઈ વાંધો નહીં. પછી વિરાગીને બધા કે તો 5 મિનિટ ઉભા રહ્યો, અમે હારે આવી અને પછી બધા અત્યારે સારું સારું લે પતી ગયો. જો હવે આ વાક્યમાં ઉત્પાદ વેદયુક્ત સત કેવી રીતે ઉતરે છે, શાંતિથી વિચાર કરજો. શું કહે છે? પૂર્વોક્ત પ્રકારે પેલો વીણશે તો આગળનો ઉપજે. જે વ્યય છે ઉત્પાદનું કારણ છે. ઉત્પાદ છે વ્યયનું કારણ છે. પ્રવચન સાહેબની ગાથામાં ઉત્પાદને વ્યયનું કારણ કીધું છે,
બેને ઉત્પાદનું કારણ. એક પર્યાય અભાવ થાય તો નવી જગ્યાએ આવે કે એમને આવે? એ નવી પર્યાય આવી ટકવા માટે આવે છે કે નાશ પામવા માટે આવી? જે ઉત્પન્ન થઈ નાશ ના પામે નવી કેવી રીતે આવે? બરાબર. જો શું કે છે, પૂર્વોક્ત પ્રકારે પેલો વીણશે તો આગળનો ઉપજે. પેલો એટલે પર્યાય દેવે નહીં, પેલો વિનેશ્વર આગળ ઉપજે અને વિશેષણ છે. વિશેષણ એટલે શું? દરેક પર્યાયને એનો એને ભાવ છે. દરેકે દરેક પર્યાયનો સ્વભાવ એકબીજાથી જુદો છે. જેમ પર્યાયની વાત આવે તો ક્રમને વ્યતિરેક પણ આવે. પર્યાય એક પછી એક થાય છે અને એકબીજાથી જુદી છે. સ્વભાવ કેવી રીતે? પર્યાયનું રૂપ નવું નવું છે. આગળ અનેકાંતમાં દૈવિક ક્ષેત્ર કા ભાવ લીધા. દેવીની અંદર ત્રિકાર વાત હતી, ભાવની અંદર પર્યાયની વાત હતી. જે સમયે પરિણામ થાય એ કાળ છે, એ રૂપ ધારણ કરી ભાવ છે. આગળનું જે બંધારણ જે છે ને લક્ષ્યમાં લઈ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો પેલો વીણશે તો આગળનો ઉપજે, જે વિશેષણ રૂપ છે. એટલે કેવું? એક સમયના પરિણામનો ભાવ. કયો ભાવ? એ સ્વભાવ છે. ભાવ કે જુદો? એ બરાબર ધ્યાન રાખજો. તમે ઈંટનો પ્રવાહ જુઓ છો, ઈંટનો પ્રવાહ જે છે જો તમે પ્રવાહમાં કે બીજું કોઈ તો ઈંટનો જ કે બીજા કોઈનો. એટલે ઉત્પાદ વ્યય અને ધ્રુવયુક્ત ધ્રુવ દેખાડે છે. ધ્રુવ તમે જુઓ છો પર્યાયમાં. સ્વભાવ તો પર્યાય છે કે જુદી? અપરિણામી સ્વભાવને પરિણામ તો ધ્રુવ્ય. ફોટો લેવી લઈ લે પછી બડું ભલે કે આપણે શાંતિથી વિચારજો કે આ એક વાક્યની અંદર આચાર્યદેવ આપણને ઉત્પાદ ધ્રુવયુક્ત સત કઈ રીતે દેખાડવા માગે છે અને એમાં જ અનેકાંત આવ્યું છે. જો તમે આ ન સમજો તો અનેકાંત આવશે જ નહીં. અનેકાંતની સિદ્ધિની જે વાત કરવા માગે છે એ કઈ રીતે દેખાડવા માગે છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો છે. શું કે જે જુઓ, શબ્દોનો જે ભાવ આપણે દેખાડવા માગે છે થાય છે જ્યારે તમે ધ્યાનથી વાંચો અને આજે અધિકાર જે છે અનેકાંતની સાબિતી કર્યા પછી લીધો છે એમાં આપણે ખ્યાલમાં લઈએ અને એ તે જ્યારે આપણે વિચારીએ ત્યારે એમાંથી કંઈક ને કંઈક નવા નવા ભાવ આપણા ખ્યાલમાં આવે. શું કહે છે? પેલો વીણશે તો આગળનો ઉપજે. પર્યાયનો વ્યય વ્યય એ વર્તમાન પર્યાયની ઉત્પત્તિ. આ રીતે આગલી પાટલી પર્યાયની સંધિ.
જેને આપણે ક્રમબદ્ધ પર્યાય તરીકે ઓળખીએ છીએ. એમાં તો કાઢ્યો કે પહેલો વિંશેત આગળ અને વિશેષણ રૂપ છે. નામ અને વિશેષણ આપણે શબ્દ વાપરીએ જેનાથી આને ઓળખી શકીએ અને વિશેષણ કહીએ. આ ભાઈ કેવા છે, ભલા છે, કેવા છે, ભણેલા છે, સુખી છે, પૈસાદાર છે વગેરે એના વડે જાણી શકો છો. વિશેષણ બધે શું એ વ્યક્તિગત રૂપ છે. એક પર્યાય બીજા પર્યાયથી જુદી છે. ક્રમ આવ્યો, વ્યતિરેક આવ્યો. આ જે લક્ષણ છે એ સ્વભાવને પર્યાયના પ્રવાહમાં જોતા જોવાથી ધ્રુવ ની સાબિતી થાય છે. જે નિત્ય ધ્રુવ છે તે પર્યાયમાં પરિણમતા દિવ્ય રૂપે જોવા મળે છે. ભીતના સર્જનમાં ઢગલાનું વિસર્જન છે અને ઈંટનો પ્રવાહ એમને ભરી છે. ઈંટનો પ્રવાહ જે છે એ ધ્રુવની વાત છે, ઉત્પાદની વાત છે. તો ક્યાંને કઈ રીતે લઈ જવા માંગે છે. પહેલો વિંશેત આગળ ઉપજે અને વિશેષણ ઉપજે, પરંતુ ન ઉપજે ન વિશે ઉપજે. પરંતુ ન ઉપજે ન વીણશે એ રૂપ જોવા મળે છે. એ પર્યાય રૂપ પર્યાય પરિણામ રૂપ લક્ષ્યમાં લઈને એની મારફત વિકાસ સ્વભાવ સુધી પહોંચવું. પરંતુ ન ઉપજે ન વિશે તે રૂપે અંશુક ભેદ પદ્ધતિ તેનાથી પ્રવૃત્તિ છે પરમ અંશો જેમાં એવું છે. એનો શું થઈ ગયો? આ સ્વભાવ કયો થયો?
ઉત્પાદ વ્યય ધ્રુવ યુક્તમ સત. આ દેખાડે અચંબો છે. એક છેડે અપરિણામી સ્વભાવ, અપરિણામી દૃષ્ટિ અને બીજે પક્ષે વિદુષ પરિણામ. આ દેખાડવા માંગે છે. હા, જીવ પદાર્થ કેવો છે? અચંબો ઉપજાવે છે. વાત કઈ ચાલે છે? બંધારણ પ્રમાણે જીવ પણ અનેકાંત સ્વરૂપ છે. સત્ય જ એવું છે કે જે હંમેશા ઉત્પાદયુક્ત હોય. સતની સ્થાપના તમે આ સિવાય બીજી રીતે કરી ન શકો. સત્યનો વિચાર કરીએ તો સદદેવી લક્ષણ, સત્ય અસ્ત્ર સ્વભાવ છે. ગુણ પર્યવત દ્રવ્ય, ગુણ સમુદાય દ્રવ્ય, ઉત્પાદિત સત્ય. બધાએ સૂત્રો આપણે જોવા મળે છે. જીવ નામનો પદાર્થ આવો છે, એવો ભાવ આ લીટીમાંથી આવે છે કે નથી આવતો નક્કી કરવાનો. જીવ નામનો પદાર્થ કેવો છે? ટકીને બદલે વાંચવાનો સ્વભાવ છે. નિત્ય સ્વભાવ એવો ન હોઈએ. પરિણતિ અપેક્ષા લેવા જાવ તો પરિણામના પ્રવાહમાંથી પસાર એવો ન હોઈએ. વિદુષ ભાગ જોવા જાઓ તો એક ઉપજે નાશવા આવું બધું બને. ત્રણેય જગ્યાએ ધ્રુવ ક્યાં છે, પછી છેલ્લે વિદુષ ભાગ કયો છે, બધું તમને જોવા મળે છે. આ સત્ય આપણે સમજાવે. મીઠું મગજમાં કે પ્રશ્ન છે? રસિકભાઈ, એક આખા વાક્યને આપણે કટકા પાડીને જોવાની મહેનત કરીએ તો એક પર્યાય ઉત્પન્ન થાય, આગલી પર્યાયનો વ્યય થતો જાય, પર્યાય બદલાતી જાય, દરેક ક્રમપૂર્વક આગળ વધતી જાય, એટલે ક્રમબદ્ધપણું આવી જાય. એકબીજા સાથે કારના ભાવનો વિચાર કરે, દરેક પર્યાય નવા નવા રૂપ લઈને આવે છે દેખાય. એ જે નવા નવા રૂપ જોવા પ્રવાહ, સદૃશ પ્રવાહ જવા જાઓ તો તમને પરિણત દ્રવ્ય જોવા મળે, ધ્રુવ મળે. જે કાંઈ ધ્રુવ સ્વભાવ હોય નહીં, આખી ભૂમિકા લઈને તમને દેખાડો. એટલું મગજમાં પ્રશ્ન છે? શું થાય છે? આચાર્ય દેવ દરેક વખતે કે બધી વાત નથી કરતા. આપણું જો આપણે જે વિષયને ગ્રહણ કરીએ છીએ એ માત્ર ટોપલીમાં નાખવાને બદલે એક માનસિક ચિત્ર ઊભું કરીએ. જ્યારે વાત આવે તો શું કહેવા માગે છે ખબર પડે. પરંપરાને પરિણામે કે આપણે સમજવું જોઈએ ક્યાં ને કેવી રીતે છે. આપણે પરંપરા પાડીને બે વાપરે તો કયો થાય, એક જ વાપરે તો શું લેવું? બધા એમાં શું થાય છે? આચાર્ય દેવ દરેક વખતે જો એની ચોખવટ કરવા જાય ને તો શાસ્ત્ર પૂરા થાય. આપણી જ મહેનત છે. આપણે મહેનત ક્યારે કરીએ? જે ભાગ આવ્યો છે, જે આપણે કટકાવાના છે, બીજું કોઈ એ કટકા છે એને યોગ્ય ગોઠવવા જે માનસિક છે તો મહેનત કરવી જોઈએ કે ન કરીએ ચાલે. એને કંઈ તકામું છે. શબ્દ આવે તે આમાં આવશું ને એ મગજમાં આપણે જે અથાયું એ આપણે કરશું. એ
એ ગોઠવવાની મહેનત નહીં કર્યું તો ભાવિકને પ્રશ્ન બતાવવાનો હે ધ્રુવ ભાગ દેખાડે છે એના પ્રવાહમાં જોવું છે ને એ જે તમે ઈંટનો પ્રવાહમાં જોયું કે એમને એમ જોઈએ એક દિવાલ તરફ જો સર્જન દેખાય છે ઢગલા તો વિસર્જન દેખાય પ્રવાહ તો ઈંટનો કે બીજા કોઈને ઈંટનો જે પ્રવાહ છે ઈંટ હતી તો પ્રવાહ છે કે ઈંટ નહોતી તો પ્રવાહ છે માટી હોય તો ઘડો બને માટી ન હોય તો ઘડો બને માટે એમ કંઈ લીધું ને પછી એમાંથી લીધું ને વિશેષ રૂપ છે પરંતુ ન ઉપજે ન વીણશે અપરિણામ સ્વભાવ લઈ એ રૂપે છે અંશ ભેદ પદ્ધતિ તેનાથી પ્રવર્તી રહ્યો છે પરમ અચંબો જેમાં એવું છે પદાર્થો જે છે એ છે તમે જ્યારે એને ભેદથી વિચારવા જાઓ તો એને એક કહેવાય કે અનેક કહેવાય ઉત્પાદ કહેવાય કે બે કહેવાય શું કહેવાય તમે અચંબો ઉપજે છે આ પદાર્થ એવો છે કે એક છે અનેક છે નીતિ છે બધું લે બજારે હા એકને 100%, અનિતિને 100%, નીતિને 100%, અનિતિ 100%. શું નથી કહ્યું તમે ઉત્પાદ હોય તો સત લીધું છે આ ભાવને આમાં ગુણભેદની વાત આવી નથી પણ આવી જાય ગર્ભિત આ બંધારણ આપણે દેખાડવા માંગે છે એમાં શું થાય છે આમાંથી સાધ્ય સાધન ભાવ કાઢો જે આત્મા એક જ હોત અને પેટામાં ભેદ હોતો જ નહીં તો કેવી રીતે પૂછો એટલે તમને પ્રવેશ ભેદમાંથી જ મળે લક્ષણ દ્વારા લક્ષ સુધી પહોંચી શકાય એમ છે તમે લક્ષણ વાટકી જાઓ તો નકામું છે જુદા જુદા લક્ષણો છે ને એકબીજાને સંધિ નહીં મળે તો નકામું છે તમે ખાલી નીતિ સ્વ બેસી ગયા તો નકામું છે એક સમયની પ્રિય બધું સદમાન્ય બે તો બધું નકામું છે કારણ કે આગલે વિષય ને આવ્યો તમે આવી નહીં અને બધા બદલી વ્યક્તો ભાગ કયો છે કોના પણ દવાના પરિણામ કોના એ તો કયો કોની વાત કરી જીવની વાત કરી પૂતગલની કોની વાત કરું છું જે વાત આવે એટલે ધ્રુવ તો લેવો જ પડે ટકતા ભાગ તો બદલતો હોય કે ટકતા ભાગ બદલતો હોય ટકતા ભાગનો સ્વીકારને બદલતો હોય તો શૂન્ય વાત સજ્જન પ્રસંગ આવે એક પછી આપણી આગળ દલીલો કરવા જરૂર નથી પણ દિવ્યથી નિરપેક્ષ પદે માનીએ તો શું થાય આ વાત આપણે લેવી શૂન્ય દાખલ થાય શૂન્ય જગ્યા છે ક્યાંય નથી માટે સત શાશ્વત છે ખાલી સત્ય શૂન્ય દલીલ છે કે ક્ષેત્ર ભેગું લીધું વિશ્વમાં ક્યાંય શૂન્યને સ્થાન નથી ત્યાં કોઈ તો ન્યાય ઉત્પન્ન થવાની વાત આવે ને છે જ નહીં સત્ય નાશ થાય શૂન્ય છે જ નહીં નાશ થઈ શું થાય દ્રવ્યનું નિત્યપણું દેખાડવા માટે થઈને શૂન્ય અને સત બેની દલીલ લ્યો તો જ તમે આની પહોંચી શકો ને પહોંચી ન શકો આ કામ જેણે કરી લીધું છે એ ક્યાંય મુશ્કેલી નહીં પડે જેને સતની સ્થાપના નહીં કરી હોય શું થવાનું હતું મૂર્તિ જ નથી એના પર દાગ કપડાને ગદના પે મૂકાય કેવી થવાનું અવાજ છે જો સાધી સાધક ભાવની શરૂઆત આ સુધી કઈ રીતે કરે છે જે વાત આપણે સમજવી જોઈએ આશ્ચર્યદેવ એકડે એકથી શરૂઆત કરે ખરેખર વિચાર આશ્ચર્ય થઈ જાય કે પ્રવચન સારમાં ચરણની એક ચુલિકાની અંદર આગમ જ્ઞાનથી શરૂઆત આપણે વિચાર કરતા જે ચારિત્ર કલું ધર્મો કહીને ઊભા છે મુનિદશા એ ચારિત્રજી કહેવા માગે છે એને આગમ જ્ઞાનને જ્ઞાન શું કામ લેવું આગમ જ્ઞાન તત્વ સિદ્ધાંત અને આ ચારિત્ર લીધું આત્મજ્ઞાન લેવું તો આગમ જ્ઞાન લેવું જોઈએ આગમ જ્ઞાન પછી આગમ જ્ઞાન છે ને આત્મજ્ઞાન ન હોય તો શું થાય પછી લીધું એ વખતે આત્મજ્ઞાન શું થાય એ આપણે વિચારવું એટલે એકને એક શબ્દ ક્યારે જે આવે છે ત્યારે એ શબ્દ અહીંયા ક્યાં અથવા વપરાણો છે એની જો આપણે કે ચોખવટ ન હોય તો આપણે ક્યાંક ને ભૂલ કરવા અને ભૂલ થવી સહજ છે બચવું હોય તો
આપણે કે આચાર્યદેવે લખ્યું, આચાર્યદેવ ભારો કાગળ ક્યાં લઈ જવા કીધું, વિચાર કર શું કહેવા માંગે. વિચાર કર, આપણે વાંચ્યું છે ઘણી વાર, આ ઉત્પાદન શક્તિ નહોતું ખ્યાલ આવ્યો. એમાં આ દેખાડવા માંગે, સત્ય દેખાડવા માંગે, આત્મદેવ જીવદેવી કેવો છે એની વાત આપણે સમજાવવા માગે છે. ભાવાર્થ આમ છે કે કર્મવતી પર્યાય અને અકર્મવતી ગુણ, એ ગુણ પર્યાયમય જીવ વસ્તુ. શું કીધું? પર્યાય ક્રમપૂર્વક થાય છે અને અક્રમે ગુણ રહેલા છે. પદાર્થમાં નિત્ય અને અનિત્ય એ નિત્યના છે, અને એક અને અનેક નિત્યના પક્ષમાં છે. નિત્ય નિત્ય દિવ્ય પદની સ્થાપના કરે છે. એક ભેદ પદાર્થ છે, એમાં ગુણના ભેદે છે, નિત્ય પક્ષના છે, પર્યાયના ભેદે છે, અનિત્યના પક્ષના છે. એટલે ગુણ પર્યાવત દ્રવ્યમ એ આ બોલશે ને લીધો પદાર્થ કેવો છે? ગુણ પર્યાવત દ્રવ્યમ છે. વળી કેવું છે? કેવી જીવ વસ્તુ? જ્ઞાન માત્ર જીવ વસ્તુ. હવે આત્મા કેવો? આત્મા જ્ઞાન સ્વયં જ્ઞાન જ્ઞાન ધ્યાન પણ એટલું જ આત્મા છે, બીજું આત્મા છે. હવે કેવી રીતે સમજાવજો? જ્ઞાન માત્ર જીવ વસ્તુ, દિવ્ય ગુણ પર્યાય ઇત્યાદિથી માંડીને અસ્તિત્વ, વસ્તુત્વ, પ્રમેયત્વ, અગ્ર સૂક્ષ્મત્વ, કર્તૃત્વ, ભોક્તૃત્વ, સબૃત્વ તેવું છે. અનંત ગણનારૂપ દિવ્યનું સામર્થ્ય તેના વડે સર્વકાળ ભરિતા વસ્તુ છે. જેને આપણે આત્મા કહીએ એ અનંત ગુણાત્મક છે કે ખાલી છે? આ બધું હોય તો પૂરો થાય ને. ગુણ ભેદ નકામ નહીં એમ થાય. હું ભારત કે આજે અનંત ગુણ છે ને એનાથી દિવ્ય એનાથી પરિપૂર્ણ છે કે ગુણને કારણે પરિપૂર્ણતા થાય છે. શું અનંત ગુણ દેવે એટલે અનંત ગુણનો જથ્થો એ દેવે સમૂહવાચક નામ મૂકી દે એમ નથી. દેવે ને દેવી દશા હું એક વિભક્ત આત્મા તાણ. દિવ્યને ગુણનો દિવ્યનો સ્વભાવ છે, ગુણને ગુણનો સ્વભાવ છે. ગુણનું કાર્ય દિવ્યનું કાર્ય નથી અને ગુણનો સ્વભાવ દિવ્યનો સ્વભાવ નથી. અંદરમાં અતદભાવથી જુદા છે તો કે હા, એટલે કે એક છે જુદા છે, બે છે. એકને 100% ને અનેકને 100%. આ રીતે મગજમાં બેસે તો કામ થાય, મગજમાં ન બેસે તો કામ ન થાય. એટલે જ્ઞાન માત્ર જીવ વસ્તુ દિવ્ય ગુણ પર્યાય માંડીને અસ્તિત્વ, વસ્તુત્વ, પ્રમેયત્વ, ગૌરવત્વ, સૂક્ષ્મત્વ, કર્તૃત્વ, ભોક્તૃત્વ, અપ્રદેશત્વ, અમૃતત્વ, સપ્રદેશત્વ, અમૃતત્વ એવું છે. અનંત ગણનારૂપ દિવ્યનું સામર્થ્ય તેના વડે સર્વકાળ ભરિતા વસ્તુ છે. એવી છે તો પણ જ્ઞાન માત્ર ભાવને ત્યાગતી નથી. બધું કીધા પછી આત્મા તો જ્ઞાન સ્વભાવ છે. આત્મા જ્ઞાયક જ છે. આટલા ભેદભાવ બધા આ બધા નામ એક નામની આત્મા જ્ઞાય. આત્માનો સ્વભાવ શું? તો જાણ્યો હોય આત્માનો સ્વભાવ. આત્મા જ્ઞાન સ્વયં જ્ઞાન બધા છે. આત્મા કોણ? આત્મા જ્ઞાન. એવી છે તો પણ જ્ઞાન માત્ર ભાવને ત્યાગતી નથી. આ વાત આમ છે કે જે ગુણ છે અથવા પર્યાય છે તે માત્ર ભાવને ત્યાગતી નથી. તે માત્ર એવી છે તો પણ જ્ઞાન માત્ર ભાવને ત્યાગતી નથી. જે ગુણ છે તો તે સર્વ ચેતના રૂપ છે. ચેતના માત્ર જીવ વસ્તુ છે, પ્રમાણ છે, અવસ્થા આપ જ છે. જે કૃષ્ણ ભાવ છે દેખાડે છે કે ભાવાર્થ આમ છે. પૂર્વે ઊંડી લખી હતી કે ઉપાય ઉપર કહીશું એમ કહીએ
હવે ઉપાય ઉપાય કેવી રીતે કહેવાના છે આપણે સમજાવશું.